આપણા જે મિત્ર હતા કે જે અમુક દિવસ જે આપણા દરમિયાન હતા અને જે આપણા જમાતના એક માવતર પણ હતા એના ગુના સવાબ માટે તેમજ કુલ મરૂમ મોમિનીના સવાબ માટે સુરતનો બાર ઝડપા لا حول ولا قوة إلا بالله العلي العظيم أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله الذي لا يبلغ منحته القاهنون ولا يوصل عماءه العدون ولا يؤدي حقه المجتهدون الذي لا يدركه بعد الهمم ولا ينال غوص الفتن الذي ليس لصفته حد محدود ولا نات موجود ولا وقت معدود ولا أجل ممدود فترى الخلائق بقدرته ونشر الرياح برحمته ثم الصلاة والسلام على أشرف الأنبياء والمرسلين سيدنا ونبينا حبيب قلوبنا وطبيب نفوسنا أبي القاسم محمد اللهم صل على وعلى أهل بيتي الطيبين الطاهرين المعصومين المظلومين المنتخبين المنتجبين الذين أذهب الله عنهم الرجس وتهرهم تطهيرا اللهم صل على محمد وعلى محمد ولعنة الله على أعدائهم وقاتلهم وغاصب حقوقهم ومنكر فضائلهم ومصائبهم وولايتهم والشاكين فيهم والمنحرفين عنهم أما بعد بسم الله الرحمن الرحيم اللهم قل لوليك حجة ابن الحسن صلواتك عليه وعلى પણ અમુક વસ્તુઓ એ મોઝુની અંદરમાં હજી બયાન કરવાના છે તો હું કોશિશ કરીશ આજના મજાલિસની અંદરમાં એને ઇન્તહા ઉપર લઈ આવવાને અને જો આજે ના થયું તો ઇન્શાલ્લાહ આવતા શબે જુમાના જો ખુદા તોફિક આપ્યો તો ઇન્શાઅલ્લાહ આપણે અમુક શબે જુમા થઈ ગયા એક મોઝુ ઉપર કે જેનું આપણે એન્ટિટ્યુડે રાખ્યા હતા રિસ્ક કે જે વસ્તુ જેના વગર ઇન્સાન આ દુનિયાની અંદરમાં જીવી નથી શકતો આ રિસ્ક એક એવી વસ્તુ છે કે ઇન્સાનને ડગલે અને પગલે ખુદા તરફથી આ એક રહેમતની જરૂર પડે છે કે આ દુનિયાની અંદરમાં પોતે જિંદગી બસર કરી શકે આ રિસ્ક બારામાં આપણે અમુક ચર્ચા કરી રહ્યા હતા અમુક ભાગો અને અમુક અકસામો કરી નાખ્યા હતા અને આપણે છેલ્લા મજાલિસની અંદરમાં એ વસ્તુ ઉપર ચર્ચા કરી રહ્યા હતા
કે કઈ એવી વસ્તુઓ આ દુનિયાની અંદરમાં આપણા રિસ્કની અંદરમાં વધારો કરી શકે છે. અને આપણે એ જોયા હતા કે ફક્ત જે માનવી વસ્તુ છે એ રિસ્કની અંદરમાં વધારો નથી કરતો, પણ જે માનવી છે એની અંદરમાં જો ઇન્સાન મહેનત અને કોશિશ કરે છે તો એને આખરત પણ મળે છે, અને એ સાથોસાથ એના રિસ્કની અંદરમાં આ દુનિયાની અંદરમાં ખુદા વધારો કરે છે. એ પોઈન્ટ ઉપર આપણે આવ્યા હતા અને અમુક વસ્તુ આપણે બયાન કર્યા હતા કે જેનાથી ઇન્સાન મહેનત સાથે અને કોશિશ સાથે જો આ ઇજાફો કરે છે તો એના રિસ્કની અંદરમાં ખુદા વધારો કરે છે. આજે ઇન્શાલ્લાહ આપણે એ નુકતા ઉપર જાય કે કઈ એવી વસ્તુઓ છે કે જે ઇન્સાનના રિસ્કને રોકે છે. કારણ કે જ્યારે ખુદા આ દુનિયાના દસ્તુર માફક જે વસ્તુની અંદરમાં આપણે ઇજાફો કરી શકીએ છીએ એની અંદરમાં ઓછું પણ આપણે કરી શકીએ છીએ. જો આજીશો હોય છે તો સુસ્થાક્ષો પણ હોય છે. મેથેમેટિક્સમાં જો આજીશો હોય તો સુસ્થાક્ષો પણ આપણને મળે છે. અને દુનિયાનો કાયદો છે કે જ્યાં આપણે વધારો કરી શકીએ છીએ તો એની અંદરમાં આપણે ઓછું પણ કરી શકીએ છીએ. જે વસ્તુની અંદરમાં તમે ઇજાફો ના કરી શકો એની અંદરમાં તમે ઓછું ના કરી શકો. તો જો આપણે રિસ્કની અંદરમાં એ વાત કહી રહ્યા હતા કે આપણે એનો વધારો કરી શકીએ છીએ તો એ પણ લાઝિમ બને છે કે આપણે જાણે કે કઈ એવી વસ્તુઓ છે કે જે આપણા રિસ્કની અંદરમાં. કારણ કે રિસ્ક એક એવી વસ્તુ છે કે ખુદાના ફઝલો કરમથી બધાને પહોંચે છે, પણ ઇન્સાનના એવા કામો હોય છે કે જે આ રિસ્કને ઓછું કરી નાખે છે યા આ રિસ્કને એમના જિંદગીની અંદરમાંથી કાઢી જ નાખે છે. એટલે રિસ્ક ખુદાએ બધા માટે મુકરર કર્યો છે. તમને યાદ હોય તો આપણે એક હદીસ ઉપાય રહ્યા હતા કે જેની અંદરમાં અમીરુલ મુમિનીન ઇમામુલ મુત્તકીન અલી ઇબ્ન અબી તાલિબ અલયહિસ્સલામ અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલી ફરમાવે છે કે રિસ્ક બે પ્રકારના હોય છે. એક રિસ્ક ઈ છે કે જેના પછવારે ઇન્સાન દોરે છે, અને બીજો રિસ્ક ઈ છે કે જે રિસ્ક ઇન્સાન પછવારે દોરે છે. એટલે આમાંથી સમજ પડ્યો કે રિસ્ક બધે માટે લખેલું છે, પણ ઇન્સાનના કામો એવાઓ હોય છે કે જે રિસ્ક એને પહોંચવાનું હતું એને પહોંચતું નથી, પણ ઇન્સાન ઉલટું કરે છે. જ્યારે રિસ્ક નથી પહોંચતો ખુદા પાસે શિકાયત, ખુદાએ કેમ નથી આપતો, પણ ઇન્સાન નથી જોતો કે પોતે એવા કામો કરે છે કે ખુદાએ જે રિસ્ક આપવાના બદલીમાં એને સૌ ઇન્સાનના જિંદગીની અંદરમાંથી કાઢી નાખે છે. તો આ અમુક અવામેલ અમુક વસ્તુઓ આપણે જરાક જોવું છે કે કઈ વસ્તુ ઇન્સાનના જિંદગીની અંદરમાંથી રિસ્કને કાઢી નાખે છે. જો તમે હજી મારા સાથે હોય તો સલવાલા મુહમ્મદ વ આલે મુહમ્મદ અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ. પહેલી વસ્તુ કે જે અજબ નથી લાગતું, કારણ કે ગુનાહ કબીરાની અંદરમાં જો આપણે એનું ભાગ જોવા જાય યા એનું નિવો જોવા જાય તો સૌથી ઊંચામાં ઊંચું છે. ગુનાહ કબીરાની અંદરમાં જો તમને પહેલા નંબરની અંદરમાં મળે તો એ છે કે જે માણસ ખુદાના રહેમતથી એના હાથને ઉઠાવી નાખે છે, ખુદાના રહેમતથી પોતે એને એવું લાગે છે કે ખુદાની રહેમત એને નહીં પહોંચે યા ખુદા એને માફ નહીં કરે. એટલે જે ખુદાની રહેમતનો જે તલબ નથી કરતો યા એનાથી હાથ ઉપાડી દે છે એ સૌથી મોટામાં મોટો ગુનો છે. જે બીજા નંબરમાં આવે છે તો આ છે અમુક રિવાયત પ્રમાણે એ છે ઝીના. ઝીના એક એવી વસ્તુ છે કે હદીસોની અંદરમાં આપણને મળે છે કે આ ઝીના એક એવી વસ્તુ છે કે ઇન્સાનના જિંદગીની અંદરમાં જેટલી સારી વસ્તુ છે એને બધાને કાઢી નાખે છે. આ એક એવો ગુનો છે કે શાયદ ઇન્શાલ્લાહ ખુદા આપણે બધાને આ મોટા ગુનાઓથી બચાવે અને કોઈના જિંદગીની અંદરમાં આ વસ્તુ ના આવે. પણ આ એક એવી વસ્તુ છે કે ઇન્સાન શાયદ એના ઉપર ભાર નથી. આ ઝીના એક એવી વસ્તુ છે કે સુરતુ આ એન્વાયરમેન્ટની અંદરમાં આ સોસાયટીની અંદરમાં આજે આપણે ઓક્સિડો લોકો દેખાડી રહ્યા છે કે આ વસ્તુ મામૂલી વસ્તુ છે અને ઇન્સાનના ફિતરતની અંદરમાં છે. હદીસોની અંદરમાં આપણને મળે છે કે આ એક એવી વસ્તુ છે કે જે ઇન્સાનને બરબાદ કરી નાખે, અને જો આ દુનિયા બરબાદી તરફ જઈ રહ્યો છે તો એનું કારણ એને અને એનું મૂળ એ જ વસ્તુ છે કે જે એનું નામ આપણે આપણી જબાનમાં ઝીનાથી એને ઓળખીએ છીએ.
તમે જોજો આ દુનિયા આ વસ્તુને એક મામૂલી વસ્તુ માફક લેખે છે કે ઇન્સાન ઇલ એ લિબ્ર દે ફેર સ્કિલ વે સન કોર લુઈ અપાર્ટિયન તમે જોજો બધાય કોર તમે જ્યાં જાશો તમને ઈ જ મળશે અને તમને દાખલા માફક એક્ઝામ્પલના તરીકે તમને આપું કે ઇસ્લામ ઉપર આજે કેમ બધે આંગળી ચીંધે છે કારણ કે બધેને એવું લાગે છે કે જેટલા લોકો ઇસ્લામને માનવા વાળા છે આ લોકો બધે અફેરમે છે અને સુની છે તો આ લોકોને લિબર્ટે મળતું નથી પોર્ટન્ટ લોમ ડોઆ એટ્ર લિબ્ર બધેના જબાનમાં આ જ વસ્તુ ચાલી રહી છે આજના દુનિયાની અંદર અને આ ઝીના એક એવી વસ્તુ છે કે જેના ઉપર આજે ઇન્સાન વિચાર પણ નથી તમારા સમક્ષ મને એક આપણા પૈગંબર હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલયહી વ આલિહી વ સલ્લમ એક હદીસ તમારા સમક્ષ રાખું છે કારણ કે મારું મોઝુ અહીંયા નથી તો હું વધારે ઊંડાણમાં નથી જતો પણ જે આપણા મોઝુ સાથે રિલીએ થાય છે એ હદીસ મને તમારા સમક્ષ રાખવું છે કે જેની અંદર માં રસૂલ ફરમાવે છે ફી ઝિના સિત્તુ ખિસાલિન થલાથુ મિનહા ફી દુનિયા વ થલાથુ મિનહા ફી આખિર કે ઝિનાની અંદર માં છ એવી ખસલતો છે છ એવી વસ્તુઓ છે કે ઇન્સાનને બરબાદ કરી નાખે છે ત્રણ આ દુનિયામાં છે અને ત્રણ આખિરતમાં છે એટલે એની અંદરમાં છ એવા અઝાબો છે કે જે ત્રણ અઝાબો એને આ દુનિયામાં ભોગવવું પડે છે અને ત્રણ અઝાબો આખિરતમાં એને ભોગવવું પડશે ફઅમ્મા અલ્લઝી ફી દુનિયા ફયઝહબુ બિલ બહા અને પહેલો અઝાબ આ દુનિયાની અંદરમાં જે ઝિનાથી થાય છે એ છે કે ઇન્સાનનું જે ફ્રેન્ચમાં કેમ કે હયા છે જે પ્યુડર છે જે કિંમત છે એ સૌ ચાલી જાય છે અને જ્યારે ઇન્સાનની કિંમત ચાલી જાય તો પછી એનું કંઈ નથી રહેતું રસૂલ ફરમાવે છે પહેલો અઝાબ કે જે ઇન્સાન ઉપર પડે છે કે ઇન્સાનનો કાંઈ કિંમત નથી હોતી ઇન્ના પ્લુ દ વાલર આ પહેલો આ બધી નુકતાઓને આપણે દેતાઈમાં ગણી શકીએ છીએ પણ મને વધારે ગરું નથી નકર આપણે સૌ આપણા મોઝુથી અઠી જશું પહેલું એની કાંઈ કિંમત નથી રહેતી વયુજઅલુલ ફના અને એની મૌત બહુ જલ્દી આવી જાય છે એટલે પોતે એના કબર તરફ જલ્દી રવાના થઈ જાય છે અને ત્રીજો અઝાબ વયક્તઉ રિસ્ક અને એના રિસ્કને બંધ કરી નાખે છે રિસ્કને ઓછું નથી કરી નાખતું રસૂલ નથી કહેતા કે રિસ્કમાં ઓછું રિસ્ક બંધ થઈ જાય છે આ ત્રણ અઝાબો છે કે જે ઇન્સાનોને આ દુનિયામાં ભોગવવું હવે અમુક લોકો કહી શકે જો આ ત્રણ વસ્તુ નથી હોતું તો ઇન્સાનનું શું જાય છે પોર્ટન્ટ સૌ એનું કોન્ટ્રેર આ ત્રણ એવી વસ્તુઓ છે કે જે ઇન્સાનને એમના જિંદગીની અંદરમાં જરૂર પડે છે અને જો આ ત્રણ વસ્તુ એમના જિંદગીની અંદરમાંથી નખરી જાય છે તો એની કાંઈ કિંમત નથી રહેતી તો આ ઝિના એવી વસ્તુ છે કે આ ત્રણ અઝાબો દુનિયાની અંદરમાં એના માટે લઈ આવે છે પછી આગળ જતા કહે છે વો અમ્મા અલ્લઝી ફિલ આખિરા ફસુઉલ હિસાબ અને જે ત્રણ અઝાબો આખિરતમાં એને ભોગવવું પડશે એ છે કે એમનો હિસાબ કિતાબ બહુ ખરાબ રીતે કરવામાં આવશે એનો હિસાબ કિતાબ બહુ ખરાબ રીતે કરવામાં આવશે અને જો હિસાબ કિતાબ ખરાબ રીતે કરવામાં આવે તો કોઈ ઇન્સાન બચી નથી શકતો બીજું અઝાબ વસખતુ રહમાન અને ખુદાની રહમત એના ઉપર બંધ થઈ જાય છે ખુદાની રહમત એના ઉપર નાઝિલ નથી થતી વખુલુદ ફિન્નાર અને એની જગ્યા અબદન હંમેશા માટે જહન્નમની અંદરમાં છે આ ત્રણ અઝાબો છે કે જે ઇન્સાનોને આખિરતમાં ભોગવવું ક્યાંથી જે ઇન્સાન ઝિનાકાર હોય છે અને હદીસો ઝિના બારામાં આપણને બહુ જાજા પ્રમાણમાં મળે છે અને આના કરતાથી વધારે સખ્ત હદીસો આપણને મળે છે પણ આપણું મોઝુમાં આપણા મોઝુની અંદરમાં દાખલ નથી થતું તો હું તમારા સમક્ષ બયાન નથી કરતો પણ આ ઝિના એક એવી વસ્તુ છે કે જો ઇન્સાન આ બીમારીથી મુબતલા થઈ જાય છે જો આ અઝાબની અંદરમાં ઘરી જાય છે તો એની પછી કાંઈ કિંમત નથી રહેતી
તો પહેલું કે જે ઇન્સાનના રિસ્કને ઓછું કરી નાખે છે યા બંધ કરી નાખે છે એ છે ઝિના. પછી હદીસોની અંદરમાં આપણને મળે છે બીજી વસ્તુ કે જે ઇન્સાનના રિસ્કને ઓછું કરી નાખે છે એ છે અલ-કઝબ, ખોટું બોલવું. અને આને સમજવા માટે હું તમારા સમક્ષ એક હદીસ રાખું તો આપણને સમજ પડી જશે કે શું કારણથી ખોટું બોલવું ઇન્સાનના જિંદગીની અંદરમાં રિસ્કને કાઢી નાખે છે. આપણા 11મા ઇમામ ઇમામ હસન ઇબ્ને અલી અલ-અસ્કરી અલયહિસ્સલામ, અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલી મુહમ્મદ, ફરમાવે છે જુઅલતિલ ખબાઇસુ ફી બૈતિન વ જુઅલા મિફતાહુલ કઝબ. જો બધે ગુનાહો દુનિયાની અંદરમાં, જો બધે ગુનાહોને એક ઘરની અંદરમાં રાખવામાં આવે, એક રૂમની અંદરમાં રાખવામાં આવે, એક સોમ્રની અંદરમાં રાખવામાં આવે, સોમ્ર ચાવીથી તો બંધ થાય ને, એની ચાવી ખોટું બોલવું છે. એટલે જો ઇન્સાન આ ગુનાની અંદરમાં મુબતલા થઈ ગયો, બાયનાને ખોલી નાખો, તમે સોમ્રનું બાયનું ખોલો એટલે તમે અંદરમાં દાખલ થઈ શકો. જો આ ખોટું બોલવું કે જે આ બધે ગુનાઓની ચાવી છે, જો એને પોતે ખોલી નાખે છે તો બધે ગુના એક પછી એક એના એના જિંદગીની અંદરમાં આવે છે. તો તમે વિચાર કરો કે આ ખોટું બોલવું કેટલો એક મોટો અઝાબ છે, કેટલો મોટો ગુનો છે કે જેના ઉપર, અને ખાસ કરીને આ દુનિયાની અંદરમાં, આ જમાનાની અંદરમાં જેની કાંઈ કિંમત નથી, ડગલે અને પગલે ઇન્સાન ખોટું બોલતો હોય છે પણ એને ભાન નથી હોતું. અને એક બહુ મામૂલી વસ્તુ થઈ ગઈ છે, કારણ કે જબાન ઉપર એક વસ્તુ અનખરી જાય છે કે જ્યારે ઇન્સાનનું એનું કંટ્રોલ રહેતું નથી, ડગલે પગલે વાત વાતમાં ઇન્સાન ખોટું બોલી દેતો હોય છે. એને એવું લાગે છે કે એનું કાંઈ અસર નથી હોતું. પોતાનું આ ખોટું બોલવું એનું એ અસર છે કે જો આ વસ્તુ ઇન્સાનના જિંદગીની અંદરમાં આવી જાય છે તો બીજા બધે ગુનાઓ એના જિંદગીની અંદરમાં આસ્તે આસ્તે આવી જશે અને એની અંદરમાં કાંઈ શકે નહીં. તો આ એક મોટી બીમારી છે કે જે ઇન્સાનોને એવું લાગે છે કે નાનકડું છે પણ એકદમનું મોટું છે. અને એનું કારણ શું છે, એનું કારણ પણ તમને બતાવી દઉં. તમે બધાય સાંભળી રહ્યા છો, અવાર ને અવાર આવા જુમલાઓ આપણે વાંચતા હોય છે કે ખોટા બોલવાની અંદરમાં મીઠાશ હોય છે અને સાચું બોલવાની અંદરમાં કરવાશ હોય છે. અને મીઠું બધાને ભાવે, કરવું કોઈને ના ભાવે, એટલે ખોટું બોલાઈ જતું હોય. પોતો આપણને રિવાયતોમાં મળે છે કે સાચું બોલો પછી ભલે એની સચ્ચાઈ એટલી કરવાશ હોય કે ઇન્સાન સહન ના કરી શકે, અને ખોટું ના બોલો પછી એની મીઠાશ જેટલી મત કરતાથી વધારે મીઠું. તો આપણને આપણા ઇમામો હદીસોની અંદરમાં બહુ જાજા હદીસો આના બારામાં આપણને મળી શકે છે કે જે ઇન્સાન આના બારામાં વિચાર, ઘણી વખત જરાક બેસીને એને વિચાર કરવું જોઈએ કે આ એક એવી વસ્તુ છે, એક એવી બીમારી છે કે ઇન્સાન એના ઉપર વિચાર પણ નથી કરતો. અને આ જ વસ્તુ આપણને હદીસોની અંદરમાં મળે છે કે જ્યાં આપણા છઠ્ઠા ઇમામ ઇમામ જાફર સાદિક અલયહિસ્સલામ, માફ કરજો, આપણા રસૂલ ફરમાવે છે અને કહે છે અલ-કઝબુ યનકુદુ રિઝ્ક, કે ખોટું બોલવું રિસ્કની અંદરમાં ઓછું કરે છે. આ એક બીમારી છે, એક ગુનો છે કે ઇન્સાનને એના ઉપર ધ્યાન આપવું જોઈએ, કારણ કે જો આના ઉપર પોતે ધ્યાન નથી આપતો તો એનું રિસ્ક ઓછું થઈ જાય છે. હું જોઉં છું મારો ટાઈમ થઈ ગયો છે, હું વધારે નહીં જાઉં, કારણ કે હજી 3-4 એવા નુકતાઓ છે બયાન કરવાની, પણ જો હું એની અંદરમાં કરીશ તો તમારો ટાઈમ વધારે લઈ જઈશ. ઇન્શાલ્લાહ કોશિશ કરશો કે આના બારામાં આપણે આવતા શબે જુમાની અંદરમાં જે આ નુકતાઓ રહ્યા છે એના બારામાં આપણે જરા ચર્ચા કરીએ. આ બે નુકતાઓને આજે તોહફા પ્રમાણે ઝહેનની અંદરમાં યાદ રાખજો, કારણ કે બે મોટા બીમારીઓ છે કે જેના ઉપર ઇન્સાનને એકદમનું ધ્યાન રાખવાનું છે. એક છે ઝિના છે અને એક છે
ખોટું બોલું છે કે જે આજના જમાનાના સોસાયટીની અંદરમાં એકદમનું કાઈ મામૂલી વસ્તુ જેવું થઈ ગયું છે અને જેના ઉપર પોતે ભાર નથી આપ્યો. અને જો ઇન્સાન એના ઉપર ધ્યાન નહીં આપે તો પછી એની બરબાદી અહીંયા જ ચાલુ થઈ જાય છે. મસાહેબના બે ત્રણ જુમલા અને તમારા સહમતને હું તમામ કહું. સલ્લલ્લાહુ અલયા બાબજિલ્લાહ صلى الله عليك يا ابن رسول الله صلى الله عليك وعلى آلك المظلومين صلى الله عليك وعلى الباكين عليك ما خاب من تمسك به وأمن من لجأ إليكم يا ليتنا كنا معكم فنفوز فوزا عظيما. إن شاء الله كان يراتي أبري إكماني مصيبة ما تيبغت حسو إكماني ياد كرواني أبري إن شاء الله كالي હાજરી આપશો કે જેમાં મદીનાની અંદરમાં મદીનાના ગલિયાઓની અંદરમાં એને તમાચા મારવામાં આવે છે અને જે એમના ઘર ઉપર હમલો કરવામાં આવ્યો હતો એનું જે નાનું બાળક પેટની અંદરમાં હતું એ શહીદ થઈ જાય છે. પણ આજે એક બીજી માનો ઉલ્લેખ કરું છે, પણ જે કરબલાની અંદરમાં હાજર હતા પણ એનું કામ પણ એ જ થાય છે કે જે 6 મહિનાના નાના બાળક હતા એમના ગોદમાંથી આઈડા જાય છે. એક એવી માં છે કે જ્યારે હુસૈન જનાબે અલી અસગરને ખૈમા તરફ લઈને આવે છે, અબાની અંદરમાં ઢાકેલા છે, માને ક્યું ચહેરો દેખાડે કે 6 મહિનાના નાના બાળકના ગલાની અંદરમાં એક એવું તીર ફેંકવામાં આવ્યું હતું કે જે તીર જાનવરને ઝબા કરવા માટે આવે છે. પણ સખત ટાઈમ એ આવે છે જ્યારે હુસૈન જનાબે અલી અસગરની માને કહે છે, બીબી આ 6 મહિનાના બાળકને તમે જાણો, હું ખૈમા પછવારે ખબર ખોદવા જાઉં છું. જ્યારે માના હાથમાં આ 6 મહિનાના નાના બાળક હતા ત્યારે શું થયું હશે મને નથી ખબર, પણ બીબી કહે છે કે હું મરી જઈશ ત્યાર સુધી હું કોઈ દિવસ છાયડામાં નહીં બેસું. اللهم صل على محمد.